મહેસાણા ભાજપના નગરસેવક સલીમ વોરાની ત્રિપલ તલાક મામલે પ્રતિક્રિયા. મે શરિયતના કાયદા પ્રમાણે એક એક મહિનાના અંતરે તલાક આપ્યા હોવાની વાત તેઓ કરી રહ્યા છે. મારા પર ખોટી ફરિયાદ કરવા મારી પત્ની ટેવાયેલી છે. મારી પત્નીના ભાઈઓ વકીલ છે. ખોટી ફરિયાદ કેવી રીતે કરવી તે ખૂબ સારી રીતે જાણે છે. મારી પાસે ખૂબ મોટી રકમ માંગવામાં આવી. હું રકમ નહીં આપું ત્યાં સુધી બ્લેકમેલ કરવામાં આવશે. મારી પત્નીએ અગાઉ કોંગ્રેસની ઓફિસમાં પત્રકાર પરિષદ કરી હતી. મને બદનામ કરવા વિરોધ પક્ષનો સહારો લેવામાં આવ્યો હોવાની વાત સલીમ વોરાએ કરી. તલાક આપ્યા મારી પત્નીને મેં, એ બિલકુલ સાચી વાત છે, પણ એમાં ત્રિપલ તલાક નથી, એક એક મહિનાના અંતરે આપ્યા છે તલાક, બિલકુલ કાયદો અને અમારી શરિયત મુજબ, અને ના છૂટકે ને ના ઈલાજે. બહુ સમજાયા પણ કોઈ પણ ભોગે સમજવા તૈયાર નહીં, માટે ના છૂટકે ના ઈલાજે મારે તલાક આપવા પડ્યા છે. અનેક એવા આક્ષેપો પણ કરવામાં આવે છે ફરિયાદમાં, તો શું કહેશો? આક્ષેપોમાં આ વાત છે, ચાર પાંચ મહિના જૂની, ઓલરેડી તલાક એક એક મહિનાના અંતરે મેં આપી દીધા છે એમને. પરંતુ રાજકીય ગેરલાભ લેવા માટે કોંગ્રેસની ઓફિસમાં વિધાનસભાનું મતદાન હતું. ચૂંટણીના ચાર દિવસ પહેલા કોંગ્રેસની ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સ કરાવવામાં આવી અને એમાં બિલકુલ પાયા વ્યૂહોના કોઈ જાતની અંદર સચ્ચાઈ ન હોય એવા આક્ષેપો કરવામાં આવ્યા. હવે શું કહેવાય બાબતે? હવે બસ હવે એ મને કે વારંવાર હું સાચી ખોટી ફરિયાદ કરતી જ રહીશ અને તમને હેરાનગતિ કરતી જ રહીશ. એના ભાઈઓ પણ વકીલો છે એટલે આ બાબતનો એમને પણ અનુભવ હોય સાચી ખોટી ફરિયાદો કરવાનો. મારી પાસે બહુ મોટી રકમ માંગવામાં આવી છે, જ્યાં સુધી નહીં આપું ત્યાં સુધી આ રીતે બ્લેકમેલિંગ ચાલુ જ રહેશે. માટે હું પણ કાયદાનો માણસ છું, કોર્ટ જે નક્કી કરે એ હું માથા ઉપર મારા.